માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં। તો મિત્રો વિડીયો ગમે તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો। તો ચાલો મિત્રો વધુ ટાઈમ વેસ્ટ કર્યા વગર વિડીયો ચાલુ કરીએ। તો ડેમો વિડીયો જોઈ લો। Once more! Once more! Once more! नहीं। मजा आया और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।